હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મુખવાસ, જેનો ટેસ્ટ નાનાથી લઈને મોટા સુધી દરેકને પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. મુખવાસ બનાવવા માટે મેં અહીંયા 1 કિલો વરિયાળી લીધી છે. જો વરિયાળીમાં કચરો હોય તો તેને સાફ કરીને લેવી. 1 કિલો વરિયાળી સામે મેં અહીંયા 500 ગ્રામ તલ લીધા છે. જોડે જ મેં 200 ગ્રામ જેટલી અળસી લીધી છે અને 50 ગ્રામ જેટલો અજમો લીધો છે. અળસી અને અજમો શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. અળસી અને અજમાનો ટેસ્ટ ડાયરેક્ટ આપણને ના ભાવતો હોય તો આ રીતે મુખવાસમાં ઉમેરીને લઈશું તો બધાને ખૂબ જ ભાવશે. મેં અહીંયા 10 થી 12 લીંબુનો રસ કાઢી લીધો છે. હવે આ લીંબુના રસને આપણે ગાળી લઈશું, જેથી ઠળિયાનો ભાગ હોય તે બધો નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે લીંબુનું પાણી એકદમ ક્લીન થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે વરિયાળી લઈશું. વરિયાળીની અંદર 3 ચમચી મીઠું ઉમેરી દઈશું અને જોડે 1 ચમચી હળદર ઉમેરીશું. 2 થી 3 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. જો તમે ચમચીની મદદથી આ રીતે મિક્સ કરશો તો તે વરિયાળીમાં બરાબર મિક્સ નહીં થાય. તો તમારે લીંબુના રસને હાથની મદદથી મસળીને મિક્સ કરવાનો છે. તમે જેમ લોટ મોતા હોય તે રીતે વરિયાળીમાં લીંબુનો રસ મિક્સ કરી લેવાનો છે. બધી જ વરિયાળી ભેજવાળી થઈ જવી જોઈએ. આ વરિયાળીમાંથી તમારે થોડી ચાખી લેવાની છે. મીઠું અને હળદર ઓછી લાગતી હોય તો તમારે ઉમેરી દેવાની છે. તો મેં અહીંયા 2-3 ચમચી લીંબુનો રસ, અડધી ચમચી હળદર અને થોડું મીઠું ઉમેર્યું છે. તો હવે વરિયાળીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે વરિયાળી એકદમ સરસ ભેજવાળી થઈ ગઈ છે. તો તેને ઢાંકીને એક બાજુ મૂકી દઈશું. હવે સેમ પ્રોસેસ આપણે તલ માટે કરીશું. તો તલમાં 2 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. જોડે 2 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું અને તેને પણ હાથની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. તલને પણ આપણે બરાબર ભેજવાળા થઈ જાય તે રીતે મિક્સ કરી લેવાના છે. તલ હજુ કોરા લાગે છે તો 1 ચમચી જેવો લીંબુનો રસ ઉમેરીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તલ પણ એકદમ ભેજવાળા થઈ ગયા છે. હવે તલને પણ આપણે ઢાંકીને એક બાજુ મૂકી દઈશું. હવે આપણે અળસી લઈ લઈશું. તો અળસીની અંદર અડધી ચમચી મીઠું અને થોડીક હળદર જોડે લીંબુનો રસ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે અળસી પણ લીંબુના રસમાં બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે અજમામાં પણ આપણે મીઠું અને હળદર ઉમેરી દઈશું. અજમો લગભગ 6 થી 7 ચમચી જેટલો છે. તો આપણે થોડુંક મીઠું, થોડીક હળદર અને અડધી ચમચી જેવો લીંબુનો રસ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આને પણ ઢાંકીને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. તો મેં અહીંયા વરિયાળી, તલ, અજમો અને અળસીને ઢાંકીને સાઈડ ઉપર મૂકી દીધું છે. આ બધું જ તમારે લગભગ 5 થી 6 કલાક માટે ઢાંકીને એમ જ રહેવા દેવાનું છે. તો લગભગ 5 થી 6 કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે વરિયાળીમાં લીંબુનો રસ એકદમ ઓબ્ઝર્વ થઈ ગયો છે. તો હવે વરિયાળીને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું અને તેને ફૂલ ગેસ ઉપર પહેલાં 5 મિનિટ સુધી શેકાવા દેવાની છે. એકવાર વરિયાળીમાંથી બધો ભેજ નીકળી જાય પછી તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરીને વરિયાળીને બરાબર શેકી લેવાની છે. તો વરિયાળીને શેકાતા લગભગ 15 મિનિટ જેવું લાગે છે, કેમ કે આ 1 કિલો વરિયાળી છે. જો તમે ફૂલ ગેસ ઉપર શેકવા જશો તો બધી વરિયાળી દાજી જશે અને તેનો ટેસ્ટ ખરાબ થઈ જશે. તો તમારે ગેસની ફ્લેમ એ રીતે સેટ કરવાની છે કે વરિયાળી દાજી ના જાય. તો વરિયાળી શેકાઈ ગયા પછી તમે તેનો કલર જોઈ શકો છો અને તમને એકદમ સરસ સ્મેલ આવવા લાગશે. તો આ રીતે એક ડીશમાં થોડી વરિયાળી કાઢીને તેને ઠંડી કરીને તમારે ચાખી લેવાની છે. જો વરિયાળી થોડીક પણ હવાયેલી લાગે તો તમારે તેને બરાબર શેકી લેવાની છે. હવે આ શેકેલી વરિયાળીને એક મોટા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે તલને શેકી લઈશું.
તો મેં અહીંયા એ જ વાસણમાં તલને કાઢી લીધા છે। હવે તલને ગેસની ફ્લેમ સેટ કરીને શેકી લઈશું। તો લગભગ 5 થી 7 મિનિટ થઈ ગઈ છે। તલ પણ બરાબર શેકાઈ ગયા છે। તો આપણે ચેક કરી લઈશું। એક પ્લેટમાં થોડાક તલ કાઢીને આપણે તેને ઠંડા કરીને ચાખી લઈશું। તો તલ બરાબર શેકાઈ ગયા છે। તો તેને વરિયાળી જેમાં કાઢી છે તેમાં જ કાઢી લઈશું। હવે અળસીને શેકી લઈશું। મુખવાસ બનાવતી વખતે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મુખવાસ દાજી ના જાય, નહીતર તમારા મુખવાસનો ટેસ્ટ ખરાબ થઈ જશે। તમારે એકદમ શાંતિથી તેને શેકવાનો છે। અળસી શેકાઈ ગઈ છે। તો હવે તેમાંથી થોડીક અળસી કાઢીને ઠંડી કરીને આપણે ચાખી લઈશું કે તેમાં ભેજ છે કે નહીં। તો અળસી પણ બરાબર શેકાઈ ગઈ છે। તેને પણ આપણે તલ અને વરિયાળી જોડે કાઢી લઈશું। હવે આપણે અજમાને પણ આ રીતે શેકી લઈશું। તો અજમો પણ બરાબર શેકાઈ ગયો છે। તો તેને પણ આપણે હવે વરિયાળી, તલ અને અળસી જોડે મિક્સ કરી લઈશું। હવે અંદર ધાણાની દાળ ઉમેરીશું। મેં અહીંયા આ રીતે તૈયાર પેકેટ આવે છે તે ધાણાની દાળ લીધી છે। તો લગભગ 400 ગ્રામ જેટલી ધાણાની દાળ લીધી છે। તો ધાણાની દાળને આ મુખવાસમાં મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે વરિયાળી, તલ, અળસી, અજમો અને ધાણાની દાળ બરાબર મિક્સ થઈ ગયા છે। હવે આ મુખવાસને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડો થવા દઈશું। તો મુખવાસ બરાબર ઠંડો થઈ ગયો છે। હવે તેને આપણે ચાળણીની મદદથી આ રીતે ચાળી લેવાનો છે, જેથી અંદર જે મીઠું હોય અને બળેલો ભાગ હોય તે નીકળી જાય। મુખવાસને ચાળવો જરૂરી છે, નહીતર આ મીઠુંને તમારા મોઢામાં આવશે તો તમને કરકર લાગશે। તો બધો જ મુખવાસ મેં આ રીતે ચાળણીની મદદથી ચાળી લીધો છે। તો તમે જોઈ શકો છો કે મીઠું અને જે બળેલો ભાગ છે તે બધો નીકળી ગયો છે। તો રોજ ઉપયોગમાં આવતો મુખવાસ બનીને તૈયાર છે। તમે આ રીતે પણ તેનો ઉપયોગ કરી શકો છો। અને જો તમારે દિવાળી ઉપર થોડો સ્પેશિયલ બનાવવો હોય તો આ રીતની કલરિંગ ગોળીઓ આવે છે તે તમારે મુખવાસની અંદર મિક્સ કરી લેવાની છે। આ મુખવાસમાં તમે બીજું પણ ઘણું બધું ઉમેરી શકો છો। તમે આ મુખવાસમાં આમળાની છીણ સૂકવેલી હોય તે પણ ઉમેરી શકો છો। બાફીને સૂકવેલી ગટલીની છીણ પણ ઉમેરી શકો છો। તો દિવાળી માટેનો મુખવાસ બનીને તૈયાર છે। તો તમે પણ આ મુખવાસ ઘરે બનાવીને ટ્રાય જરૂરથી કરજો। અને મુખવાસ બનાવવાની આ રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં। મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ।